તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. હવે ધ્યાન આપો મિત્રો, આપણે સ્વાધ્યાય 7.2 ચેપ્ટર નંબર 7 યામભૂમિતિમાં દાખલા નંબર 5 ભણવાનો છે. અહીંયા તમે રકમ વાંચશો એટલે અડધો એવો દાખલો તમને સમજણ ત્યાં જ પડી જાય, બરોબર, અને બાકીનું કામ સૂત્રો કરી આપે. તો ધ્યાન આપો મિત્રો, અહીંયા તમને કીધું છે કે x અક્ષ પરનું કોઈ બિંદુ છે, બરોબર. એ બિંદુ શું કરે છે? a અને b, એટલે કે a અને b કોઈ બિંદુ છે, તેને જોડતા રેખાખંડનું, એટલે કે x અક્ષ પરનું કોઈ બિંદુ છે તે a અને b ને જોડતા રેખાખંડ, એટલે કે જોડતો રેખાખંડ ab, બરોબર, અને તેનું કોઈ p બિંદુ છે એ શું છે? x અક્ષ પરનું છે, જે શું કરે છે? વિભાજન કરે છે, બરોબર. અને તો તમારે શોધવાનું શું છે? તો આ જે p ના યામ છે એ શોધવાના છે, પ્લસ અહીંયા જે m1 અને m2 છે મિત્રો એ તમારે શોધવાનો છે. હવે ધ્યાન આપજો મિત્રો, અહીંયા તમારે કોઈ આપેલું નથી કે ભાઈ કયો ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો અહીંયા હું લખું છું કે અહીં રેખાખંડ AB નું બિંદુ P એ x અને 0 યામમાં k/1 ગુણોત્તરમાં વિભાજન થાય છે. તો મિત્રો અહીંયા ધ્યાન આપો, અહીંયા આપણે ધારવાનું કે m1 ને આપણે કેવું ધારવાનું કે ભાઈ m1 ને k ધારવાનું અને m2 ને ધારીશું આપણે 1. અને અહીંના એ યામ છે એ x અને 0 છે તે આપણે હવે શોધીએ. તો અહીંયા શોધવા માટે શું કરીએ છીએ? વિભાજન બિંદુના યામનું સૂત્ર, એટલે કે વિભાજન સૂત્ર લગાડીશું આપણે. વિભાજન બિંદુ ના યામ p xy બરાબર, આપણા યામનું સૂત્ર શું હતું? તો m1 x2 વત્તા m2 x1 ભાગ્યા m1 વત્તા m2. આ થઈ ગયું x યામ માટે. હવે m1 y2 વત્તા m2 y1 ભાગ્યા m1 વત્તા m2. આ તમારું થઈ ગયું વિભાજન સૂત્ર. હવે શું કરીએ મિત્રો? આપણે કિંમત મૂકીશું. તો કિંમત મૂકીએ તો ધ્યાન આપો, x અક્ષ પરનું બિંદુ છે એટલે જે આ વિભાજન બિંદુના યામ છે એમાં ખાલી x જ આવશે. આ જે y યામ હોય એ કેવું હોય? 0. કેમ કે જ્યારે તમે x અને y યામ આવી રીતે જુઓ તો કોઈ x અક્ષ પરનું બિંદુ હોય મિત્રો તો એના યામ ખાલી x જ લખાય, y યામ સાથે કોઈ સંલગ્ન ના હોય એટલે એ યામ કેવો થઈ જાય? 0. કેમ કે જોઈએ કોઈ પણ લાઈન ડ્રો કરતા કોઈ પણ જગ્યાએ આ બિંદુ છેદતું નથી એટલે એના યામ કેવા થઈ જશે? 0. તો ધ્યાન આપો, અહીંયા યામ કેવા થાય? x અને 0. તો ધ્યાન આપો, અહીંયા આપણે શું કરીશું? સૂત્રની અંદર કિંમત મૂકીશું. તો p ની જગ્યાએ હવે આપણે આ ડાયરેક્ટ મૂકીએ તો x0 બરાબર m1 કેટલા? તો કે ભાઈ k. x2 કેટલા છે? તો જો અહીંયા x1 y1 આના યામ થશે, x2 y2 એ b ના યામ થશે. તો ચલો કિંમત મૂકીએ તો x2 થઈ જશે -4 વત્તા m2 કેટલા છે? તો કે 1 અને x1 કેટલા છે? તો કે 1 ભાગ્યા તમે જોશો તો m1 વત્તા m2 એટલે કે k+1. હવે y યામ માટે જોઈએ તો m1 y2 એટલે મિત્ર તો કે ભાઈ k y2 કેટલા છે આપણા જોડે? તો y2 થઈ જશે 5, બરોબર. y2 કેટલા રહેશે? 5 વત્તા m2 y1 કેટલા થઈ જશે? 1 અને y1 કેટલા થઈ જશે? તો ભાઈ -5 ભાગ્યા m1 વત્તા m2 એટલે કે ભાઈ k+1. તો હવે ધ્યાન આપો મિત્રો, આપણે શું કરીએ છીએ? બધાનું સાદું રૂપ આપીએ. જો અહીંયા y2 ની કિંમત મૂકી, y2 છે અહીંયા આપણા 5 વત્તા m1 કેટલા એટલે કે m2 કેટલા હતા આપણા 1 અને એ થઈ જશે -5. એ શું થઈ જશે? આપણા y1 અને m1 વત્તા m2 એટલે k+1. હવે આપણે સાદું રૂપ આપીએ મિત્રો તો x0 બરાબર આ જે k જોડે -4 ગુણાઈ જશે એટલે -4k અને એ શું થઈ જશે? +1 બાય k+1 અને 5k. જો આ 5 છે k જોડે ગુણાઈ જશે તો ભાઈ 5k આ -5 છે એક જોડે ગુણાશે એટલે -5 બાય k+1 આવો જવાબ મળે.
હવે ધ્યાન આપો એ y આમ આપણું 0 છે તો આને આ y આમ અને આ y આમ બંનેને આપણે સરખાઈ દઈએ તો એ લખું છું કે y આમ 0 હોવાથી સરખાવતા તો સરખાઈએ મિત્રો તો ધ્યાન આપો એ થઈ જશે ડાબી બાજુ કહે છે તો ડાબી બાજુ થઈ જશે 0 અને જમણી બાજુ કેટલા કે ભાઈ 5k - 5 ભાગ્યા k + 1 આવું થાય તો આ જે k + 1 છે મિત્રો એ અહીંયા 0 જોડે આવશે તો એ ગુણાઈ જશે 0 જોડે તો એ થઈ જશે 0 અહીંયા શું થઈ જશે 5k - 5 બરોબર આ જે 5 છે એ આ બાજુ આવતા રહેશે તો જો -5 છે તો +5 થઈ જશે તો 5 = 5k અને આ જે 5 છે એ ગુણાકારમાં છે k જોડે જો તો હું શું કરી નાખું નીચે લાવું તો ભાગાકાર મતલબ 5/5 = k તો k ની વેલ્યુ આવી જશે 1 તો ધ્યાન આપો એ k ની વેલ્યુ 1 આવી તો k ની જગ્યાએ કેટલા આવી ગયા 1 તો એ લખી શકાય કે અહીં વિભાજન બિંદુનો ગુણોત્તર m1/m2 બરાબર 1/1 છે તો હવે મિત્રો આપણે શું કરવાનું છે તો હવે જે આપણે આ જે x ની વેલ્યુ છે એટલે કે ભઈ x અને 0 છે એના યામ શોધવાના છે તો x ની વેલ્યુ શોધવાની તો શું કરીએ તો જે અહીંયા k ની વેલ્યુ જે મળી એ જો k ની જે વેલ્યુ મળી એ આપણે જે આ x યામ રહેલો છે એની અંદર મૂકી દઈએ તો એ લખું છું x યામ સરખાવતા હવે x યામ સરખાઈએ મિત્રો તો ધ્યાન આપો એ શું છે x બરાબર -4k + 1 ભાગ્યા હવે શું થશે k + 1 જો એ x યામ શું છે k + 1 તો k + 1 તો k ની કિંમત અહીં મૂકતા તો k ની કિંમત મૂકીએ તો x બરાબર -4 અને k ની કિંમત કેટલી છે તો ભાઈ k ની કિંમત 1 આવી ગઈ તો 1 + 1 ભાગ્યા k ની જગ્યાએ 1 + 1 તો x બરાબર -4 + 1 ભાગ્યા 2 તો x બરાબર -4 + 1 કરતા તો 1 અંદરથી બાદ થઈ જશે પણ મોટી સંખ્યાની નિશાની એટલે -3/2 તો તમારે લખવાનું કે અહીં વિભાજન કરતા બિંદુના યામ તો ધ્યાન આપો કોણ છે બિંદુ તો બિંદુ P અને x ની વેલ્યુ કેટલી મળી તો x ની વેલ્યુ મળી ગઈ -3/2 અને y આમ તો કેવો હતો મિત્રો ઓલરેડી 0 મળે તો એ તમારા વિભાજન કરતા બિંદુના યામ -3/2 અને 0 મળે છે તો ધ્યાન આપો મિત્રો આ તમારો સ્વાધ્યાય 7.2 પૂરો થઈ ગયો અહીંયા તમને કોઈ પણ જગ્યાએ ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ બોક્સ ની અંદર લખી શકો છો અને જો ધોરણ 10 ની ગણિતની અંદર કોઈ પણ જગ્યાએ ક્વેરી હોય તો તમે મને WhatsApp ની અંદર મોકલી શકો છો જેથી હું તમને સોલ્યુશન આપી શકું ધન્યવાદ